વિદ્યાર્થીઓની પરીક્ષા 32 જિલ્લામાં વિવિધ સેન્ટર પર લેવામાં આવશે. કુલ 2,34,000 ઉમેદવારો પરીક્ષા આપશે. તમામ સેન્સર પર સીસીટીવી લગાવવામાં આવશે. ફ્લાઇંગ સ્કવોડની પણ વ્યવસ્થા કરવામાં આવી. તો પરીક્ષા ખંડમાં મોબાઈલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ગેરરીતિમાં 3 વર્ષ સુધી પરીક્ષા પર પ્રતિબંધ મૂકવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. તો જીપીએસસી દ્વારા આજે ડીવાયએસઓની પરીક્ષા લેવામાં આવી રહી છે. 2,34,000 ઉમેદવારો જ્યારે આ પરીક્ષા આપવાના છે ત્યારે સંપૂર્ણ પારદર્શિતાથી પરીક્ષા લેવામાં આવે તે માટે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. અમદાવાદથી અમારા સંવાદદાતા સંજય ટાંક અમારી સાથે જોડાયા છે અને સુરતથી સંવાદદાતા પ્રજ્ઞેશ વ્યાસ અમારી સાથે જોડાયા છે. પ્રજ્ઞેશ, સૌથી પહેલા આપની સાથે વાત કરીશું કે આજે ડીવાયએસઓની પરીક્ષા છે, પરીક્ષા કેન્દ્રો પર કેવા પ્રકારનો માહોલ, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી પરીક્ષા યોજાશે, શું તૈયારીઓ? જે બિલકુલ, જીપીએસસી ને વર્ગ 3 માટેની આ પરીક્ષાઓ છે. નાયબ મામલતદાર અને ડેપ્યુટી સેક્શન ઓફિસર, સુરત શહેરની વાત કરીએ તો સુરતમાં 47 સેન્ટરો પર ખાસ 14,000થી વધારે વિદ્યાર્થીઓ આ પરીક્ષાઓ આપવાના છે અને પોલીસ બંદોબસ્ત સાથે તમામ સેન્ટરો સજ્જ કરી દેવામાં આવ્યા છે. કોઈને પણ હોલ ટિકિટ વગર અંદર પ્રવેશ નથી આપવામાં આવી રહ્યો. સાથે સાથે જે પ્રમાણે બિન સચિવાલયમાં કેટલાક આક્ષેપો થયા હતા કે ભ્રષ્ટાચાર થયો છે, પરીક્ષાર્થી ચોરી કરતાઓ સીસીટીવીમાં કેદ થયા હતા, તેને લઈને તમામ સેન્ટરો પર સીસીટીવી પણ ખાસ લગાવવામાં આવે છે. આપણે ઉમેદવારો સાથે જ વાત કરીશું. ખાસ કરીને શું કહેશો, કારણ કે ઘણો ડરનો માહોલ હોય છે આ બધી પરીક્ષાઓમાં અને આજે પરીક્ષાઓ છે, ખૂબ જ મહત્વની પરીક્ષા છે, શું કહેશો? જે ડર તો હશે, એક્ઝામમાં પૂરી મહેનત કરી છે, પરંતુ એ તો એક જ ડર છે કે કોઈ ભ્રષ્ટાચાર નહીં થવો જોઈએ. પરંતુ અમને દિનેશ દાસા પર સાહેબ પર પૂરો વિશ્વાસ છે. ગૌણ સેવા પસંદગીમાં ભ્રષ્ટાચાર થઈ શકે, પરંતુ જીપીએસસીમાં થઈ શકે એવું લાગતું નથી. વિદ્યાર્થીઓ અપેક્ષા રાખી રહ્યા છે કે જીપીએસસીની પરીક્ષામાં આવી કોઈ પણ પ્રકારની ગોબાચારી નહીં થાય, કારણ કે પ્રોપર આયોજન સાથે પરીક્ષા થઈ રહી છે. આપનું શું કહેવું છે? જી, સાચી વાત છે, પ્રોપર આયોજન તો જોવે જ છે, કારણ કે લોકો હું એસ્પિરન્ટ છું, વર્ષથી તૈયારી કરું છું અને કઈ ગેરરીતિ થાય તેના માટે જવાબદાર સરકાર હોઈ શકે, પણ જીપીએસસી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દિનેશ દાસા સાહેબ પર પૂરો વિશ્વાસ છે અમને, એટલે કે આમાં ગેરરીતિ થઈ શકે નહીં અને સારી રીતે એક્ઝામ થઈ જાય, પ્રિલિમિનરી પાસ થઈ જાય અને સારી રીતે બાળકો અમે લોકો તૈયારી કરીને આગળ જઈએ છે. આપનું શું કેવું છે? પરીક્ષા આપવા આપ દૂરથી આવ્યા છો, ક્યાંથી આવ્યા છો પરીક્ષા આપવા? આવીએ છીએ માંડવીથી, આવીએ છીએ 60 કિલોમીટર દૂર. પ્રજ્ઞેશ, તો બિલકુલ આપ અમારી સાથે જોડાયેલા રહેજો.